સૌથી બેસ્ટ પાણીપુરીનું પાણી બનાવીશું એકદમ નવી રીતે, જેની તમને આદત પડી જશે. એકદમ નવી રીતે જ બનાવીશું પાણીપુરીનું પાણી. સાથે બનાવીશું એક સ્પેશિયલ મસાલો, જેનો ટેસ્ટ તમે ભૂલી નહીં શકો. અને દરેક વખતે આ જ રીતે પાણી બનાવશો એ ખાતરી સાથે કહું છું. આ પાણી બનાવી લેતા બાદ તમારે અલગ અલગ પાણી બનાવવાની જરૂર નથી. આ પાણી એટલું ચટપટું તૈયાર થાય છે કે જેનામાં તીખો, ખાટો અને મીઠો ત્રણેય ફ્લેવર આવી જાય છે, જેથી તમારે અલગ અલગ કડાકૂટ કરવાની જરૂર નથી. સાથે થોડીક ટિપ્સ એન્ડ ટ્રિક્સ શેર કરીશ, જેના કારણે પાણી બળશે એકદમ લારી મળે તેવું. તો સૌથી પહેલાં તો આપણે મીઠા પાણીની તૈયારી કરી લઈએ. તો જેના માટે મેં 1/4 કપ જેટલી આંબલી લીધી છે, સાથે 1/4 કપ જેટલો ગોળ લીધો છે. અહીં ગોળની જગ્યાએ તમે ખજૂર અને ગોળનું કોમ્બિનેશન પણ વાપરી શકો છો. તો લારી પર મળે એવું પાણી બનાવવા માટે તમારે ગોળનો જ ઉપયોગ કરવો. હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલો આપણે સંચળ પાવડર નાખી દઈશું. સાથે થોડુંક રેગ્યુલર મીઠું નાખી દઈશું. તો 1/4 ટીસ્પૂન જેટલું રેગ્યુલર મીઠું નાખ્યું છે. અને હવે આની અંદર આપણે કડકડતું ગરમ પાણી નાખી દઈશું. આનું આપણે ચટણી બનાવવાની છે, જેના માટે ગરમ પાણીમાં પલાળીને રાખશું તો એ જલ્દી સોફ્ટ થઈ જાય છે. તો હવે સારી રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને આને 15 થી 20 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે જ્યાં સુધી આ પાણી રેસ્ટ લે છે ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો મિક્સર જારનું વચ્ચેનું જાર લીધું છે, જેની અંદર 5 થી 6 બરફના ટુકડા નાખ્યા છે અને થોડુંક ઠંડુ પાણી નાખી દઈશું. આવી રીતે પહેલે તળિયામાં જ બરફના ટુકડા નાખવાથી ગ્રીન ચટણીનો જે કલર છે એ ગ્રીન જળવાઈ રહે છે, કાળું નથી પડતું. હવે આની અંદર આપણે આદુ અને મરચાં નાખીશું. તો હંમેશા પાણીપુરીનું પાણી બનાવો ત્યારે જે મુંબઈ મરચી આવે છે, એકદમ ઝીણી મરચી, એનો જ ઉપયોગ કરવાનો. તો તે 3 તીખા મરચાં લીધા છે અને સાથે 1 ઇંચ જેટલો મોટો આપણે આદુનો ટુકડો લીધો છે, જેને રફલી ચોપ કરી લીધા છે. તો હવે બંનેને આપણે રફલી ચોપ કરીને લેવાના છે. આવી રીતે ઝીણું સમારીને લેવાથી પીસતી વખતે એના મોટા ચંક્સ નથી રહી જતા. તો હંમેશા મરચાં અને આદુને આવી રીતે ટુકડા કરીને નાખવાના. હવે લારી પર મળે એવું પાણી બનાવવા માટે એમાં લીંબુના ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. તો 1/2 ટીસ્પૂન જેટલા આપણે લીંબુના ફૂલ લીધા છે. જો લીંબુના ફૂલ ન સતતા હોય તો તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લારી પર મળે તેવો ટેસ્ટ આપવા માટે તો લીંબુના ફૂલ જ વાપરવા પડશે. હવે 1/2 કપ જેટલા ફુદીનાના પાન લીધા છે, જેમાં આપણે ડાળીઓનો ઉપયોગ નથી કર્યો. અને 1 કપ જેટલી આપણે કોથમીર લીધી છે, જેનામાં આપણે ડાળીઓનો ઉપયોગ કર્યો છે. તો કોથમીરના હંમેશા ડાળી સાથે જ લેવાના અને ફુદીનાના પાનને ડાળી વગર જ લેવાના, કારણ કે જો ફુદીનાના પાનમાં તમે ડાળી લેશો તો એ કડવો ટેસ્ટ કરે છે. હવે આને આપણે પીસી લેશું. તો પીસવાનું કેવી રીતે છે? ઓન ઓફ કરીને. તો મિક્સર જારનું જે બટન છે ને રિવર્સમાં ફેરવશો તો ઓન ઓફ થશે. આવી રીતે કરવાથી મિક્સર જાર ગરમ નથી થતું અને પાણી છે એ કાળું નથી પડતું. હવે અહીં આંબલી અને ગોળ સારી રીતે પીગળી ગયા છે, તો એને હાથોની મદદથી આવી રીતે મેશ કરી લેશું, જેથી પલ્પ છે બધું નીકળી જાય. ત્યારબાદ સ્ટ્રેનરની મદદથી આપણે એને ગાળી લેશું. આમ કરવાથી આંબલીના જે રેશા છે એ દૂર થાય છે અને આપણે એકદમ સ્મૂથ પલ્પ તૈયાર મળે છે. હવે આ પલ્પ રેડી થઈ ગયો છે, એને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે બનાવી લઈશું આપણો સ્પેશિયલ મસાલો, જેના કારણે તમે આ પાણીપુરીનો સ્વાદ નહીં ભૂલો. તો જેના માટે આપણે એક કઢાઈ લઈ લીધી છે, જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, જેની અંદર આપણે 2 ટીસ્પૂન જેટલા આખા ધાણા લીધા છે ને 1 ટીસ્પૂન જેટલું જીરું લીધું છે. તો આખા ધાણા ફ્રેશ હોય એવી પસંદગી કરવાની. સાથે અત્યારે મારી પાસે કશ્મીરી લાલ મરચું છે, એ હું નાખી રહી છું. તો વઘારના મરચાં લો તો 2 નાખવાના. જો કશ્મીરી મરચું લો તો એ 5 થી 6 નંગ જેટલા તમે લઈ શકો છો. તો આવી રીતે આપણે કટ કરીને નાખીશું, જેના કારણે એને શેકાતા વાર નથી લાગતી. અને જ્યાં સુધી હવે આ બધા મસાલાનો થોડો કલર ચેન્જ ન થાય, એટલે કે લગભગ 2 થી 2.5 મિનિટનો સમય લાગે છે, મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકીશું. શેકવાથી એનો જે પાવડર છે ફટાફટ બની જાય છે, સાથે ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. આ મસાલો જ્યારે પણ બનાવો ને ત્યારે તાજો જ બનાવવાનો, બનાવતા વાર નથી લાગતી. પણ જો સ્ટોર કરીને રાખો છો તો જે સૂકા ધાણાની સોડમ છે એ ઉડી જાય છે. હવે આ મસાલાને શેકાતા 2.5 મિનિટનો સમય થઈ ગયો છે. જીરું અને સૂકા ધાણાનો કલર બદલાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને ઠંડુ પાડીને આપણે આનો અધકચરો ભૂકો કરી લીધો છે. તો આ આપણો સ્પેશિયલ મસાલો તૈયાર છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ એક બાઉલની અંદર મેં 1 લીટર જેટલું પાણી લીધું છે, જેની અંદર થોડાક બરફના ટુકડા નાખી દીધા છે. તો પાણી આ છે એ એકદમ ચિલ્ડ લેવાનું, એકદમ ઠંડુ પાણી લેવાનું,
તો જ મજા આવશે પાણીપુરીની પાણીની. હવે આની અંદર આપણે બધા મસાલાઓ કરી લઈશું. તો સૌપ્રથમ તો આપણે ચાટ મસાલો નાખીશું. તો 1 ટીસ્પૂન જેટલો હું ચાટ મસાલો લઈ રહી છું. સાથે ખટાશ માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરી રહ્યા છીએ. જો આમચૂર પાવડર ન હોય ને તો તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. તો 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર નાખીશું. સાથે પાણીપુરીના મસાલાનો ફ્લેવર જે મેઇન છે એ છે સિંધવ મીઠું. તો આપણે 2 ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું નાખી રહ્યા છીએ. સાથે આપણે 1 ટીસ્પૂન જેટલું આપણે રેગ્યુલર મીઠું નાખીશું. તો બંને મીઠાનો ઉપયોગ આપણે કરવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આ પાણીમાં ચટકારો એડ કરવા માટે આપણે 1 સચેટ જલજીરા પાવડરનો નાખીશું. આનાથી પાણી ખૂબ જ ચટાકેદાર બને છે. સાથે આપણે જે મસાલો તૈયાર કરીને રાખેલો હતો એનામાંથી 3 ટેબલસ્પૂન જેટલું નાખીશું. એટલે કે ઘરની મોટી 3 ચમચી જેટલું અત્યારે આપણે નાખ્યું છે. જો તીખું ઓછું ખાતા હો તો 2 ટેબલસ્પૂન જેટલું નાખવાનું, પણ 3 ટેબલસ્પૂન જેટલું નાખવાથી પાણી છે એકદમ સરસ તૈયાર થાય છે. હવે આની અંદર આપણે જે આપણે ગોળ અને આંબલીનું પાણી તૈયાર કરીને રાખેલું હતું એ નાખી દઈશું. તો બધું જ પાણી આપણે આ સમયે નાખી દેવાનું છે. સાથે આપણે જે ગ્રીન પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ પણ આની અંદર નાખી દઈશું અને એકવાર આપણે ચલાવી લઈશું. તો ચલાવ્યા બાદ લાગે છે ને પાણી તમને લારી પણ મળે તેવું, મોંમાં પાણી આવી ગયું ને, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે જો તમે લસણ ખાતા હો ને તો જ્યારે આપણે આદુ અને મરચાં પીસ્યા ત્યારે તમે લસણનો ઉપયોગ કરી શકો છો. છે ને એકદમ લીલુંછમ પાણી. હવે આની અંદર ઉપરથી મેં થોડી કોથમીર નાખી છે અને થોડોક જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો હતો એ સ્પ્રિંકલ કર્યો છે. સાથે એક ઝીણી સમારેલી ડુંગળી નાખી છે. જો ડુંગળી અને લસણ ન ખાતા તો તમે સ્કીપ કરી શકો છો. અને થોડી કોથમીર ઉપરથી નાખી દઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો ચલાવ્યા બાદ છેલ્લે આપણે 1 ટેબલસ્પૂન જેટલો પાણીપુરીનો મસાલો નાખવાનો છે. તો કોઈ પણ બ્રાન્ડનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. આ સમયે પાણીપુરીનું પાણી ટેસ્ટ કરી લેવાનું. જો કંઈ પણ ઓછું વધતું લાગે તો તમે આ સમયે એડ કરી શકો છો. હવે આપણે એક પૂરી પણ બનાવી લઈશું. તો આ પાણીપુરીનું પાણી એટલું ચટપટું બન્યું છે કે તમે જૂની રીતો ભૂલી જવાના છો. આ પાણીપુરીનું પાણી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો કમેન્ટ બોક્સમાં લખીને મને જણાવવાનું ભૂલતા નહીં. વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનો નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી